स्वागतम तमने स्वागतम स्वागतम तमने स्वागतम। भुजनी पटेल चौबीसी सहित कचना इतिहास में नवमी सदी ना रा लाखों कुलाणी ना समय नु पाटनगर केरा धाम केरा कुंदन पर तरीके जानीतु छे। ऐतिहासिक शिव मंदिर ना सानिध्य में बसेला कुंदन पर गाम नी स्थापना ने मात्र 80 वर्ष थया छे, पण पटेल चौबीसी नु आ नानकडू गाम कुंदन पर खरा अर्थ में कुंदन एटले के सुवर्ण नी जेम लोक हृदय नो धबकार बनी रह्यु छे। भगवान श्री स्वामीनारायण नी दिव्य क्रिया नो आजे कुंदन पर मां अहसास थई रह्यो छे। अहीं ज्यारे ज्यारे महाराज पधारता त्यारे तेओ सदा बाने गेर रोकाता सत्संग सभाओ करता आ चिन्हो आजे प्रसादी स्वरूपे कुंदन पर मां छे। कपिल मुनि नी ध्यान भूमि गौमुखी गंगाजी ना आचमन नागमती नदी नी पृष्ठभूमि धरावतो कुंदन पर मेहनत कश किसानों नी वस्ती वाळुं आदर्श संगठित गाम छे। अहीं आज थी 60 वर्ष पहला बहनों ना प्रथम स्वामीनारायण मंदिर नो कुंभ रोपायो। 6 दहका पहला निर्मायल महिलाओं नुं आ प्रथम मंदिर जीर्ण थता गामना स्थानिक तथा देश विदेश वसता हरिभक्तो आजूबाजूना गामोना दिलेर दाताओना साथ सहयोगथी भुज स्वामीनारायण मंदिरना महंत पुराणी धर्मनंदन दासजी स्वामीना आशीर्वादथी आ मंदिरनुं पुनः भव्य अने दिव्य सर्जन थयुं छे। आ अद्भुत मंदिरमां श्री घनश्याम महाराज आदि देवोनी तेजोमय मूर्तिओनो प्राण प्रतिष्ठा महोत्सवनुं भव्यती भव्य आयोजन करायुं छे। 1 मे 2015 वैशाख सुद 13 शुक्रवारथी तारीख 7 मे 2015 वैशाख वद 13 सुधी भव्य भक्ति महोत्सवमां सहपरिवार पधारवा अंतःकरणपूर्वक निमंत्रण छे। महोत्सवना सोनेरी अवसरो तारीख 1-5 शुक्रवार पोथी यात्रा दीप प्रागट्य श्री घनश्याम जन्मोत्सव, तारीख 2-5 शनिवार हास्य ज्ञान सभर सांस्कृतिक प्रोग्राम, तारीख 4-5 ऑर्केस्ट्रा साथे भव्य रासोत्सव, तारीख 5-5 मंगलवार शोभा यात्रा, तारीख 5-5 ना रमतगमत संकुल उद्घाटन, अक्षर निवासी पुत्र अरविंद अने अक्षर निवासी पुत्र धनसुख नी पुण्य स्मृति मां भाई हर्षिल पिता कल्याणजी भाई रवजी मेघजी वेकरिया मातुश्री अमृतबेन सह परिवार बड़दिया हाले लंडन, तारीख 6-5 अन्नकूट दर्शन, तारीख 7-5 महोत्सव समापन घनश्याम सभा मंडप कुंदन पर तालुको भुज कच्छ। निमंत्रक श्री स्वामीनारायण मंदिर नी कार्यवाहक कमिटी तथा देश विदेश वसता सर्वे नाना मोटा हरिभक्तो ना जय श्री स्वामीनारायण कुंदन पर तालुको भुज कच्छ। आवो प्रेम थी तमने आमंत्रण स्वागतम स्वागतम स्वागतम। नमस्कार, कच्छ न्यूज में आपनु स्वागत छे। हूं सुनील माकड़। आजे बात करीशुं शासक पक्षना नेता बापालाल जाडेजाना इशारे प्रजाना प्रश्नोनी चर्चा कर्या वगर सामान्य सभा पूरी करवाना विपक्ष कांग्रेसना आक्षेपे सर्जो खड़भड़ाट। अरे बापा, बापालाल जाडेजा तो अमारा नेता छे, उश्केरायेला प्रमुख हेमलताबेन गोरे कर्यो अटपटो खुलासो। सामान्य सभा पूरी करवानो बापालाल जाडेजाने छे अधिकार। भुजमां नथी क्यांय पाणीनी तकलीफ, भुज नगरपालिकानी गरमा गरमी प्रजाना प्रश्नोनी उपेक्षा सहित जोईशुं राजकीय आक्षेपो प्रति आक्षेपो। पण शरूआत करीए लाय लाय गरमीथी, जोईशुं अगनभट्ठીમાં ફેરવાયેલ કચ્છ। છેલ્લા 2 દિવસ થયા આકાશમાંથી થતી અગનવર્ષાએ કચ્છી માળુઓને ત્રાહિમામ કરી મૂક્યા છે। વૈશાખી બપોરની ગરમીની શરૂઆતના દિવસ ઉગતા જ થઈ જાય છે। સૂરજ દાદા જે રીતે ગરમી વર્ષાવી રહ્યા છે એ જોઈને કહેવું પડે છે, સૂરજ ધીમા તપો। વૈશાખી વાયરાની અસર ઉપર પણ ગરમી હાવી થઈ જાય છે, પરિણામે પવન હોવા છતાંય ગરમીનો પ્રકોપ ચાલુ રહે છે। આગ ઝરતી લૂનો અનુભવ થઈ રહ્યો છે એવું કહેતા ભુજના રહેવાસી ભરત સંઘવી કહે છે કે લાય લાય ગરમીએ તોબા પોકારાવી દીધી છે। અરે ગરમીની તો તમે વાત ને કરો, સવારના 7:30 વાગ્યાથી ગરમી સ્ટાર્ટિંગ થઈ જાય છે ને અત્યારે 1:30 વાગ્યાનો સમય થાય, છતાં પણ એટલી બધી ગરમી લાય લાય પડી રહી છે કે એમ થાય કે આપણે અર્જન્ટ કામ સિવાય આપણે બહાર ન નીકળવું જોઈએ। અને બહાર નીકળીને 5-6 વાગે પહેલાં ઘરની બહાર કોઈ નીકળે નથી, અત્યારે રસ્તા પણ તમે જો સુમસાન પડ્યા છે, બહાર નીકળવું પડે એટલે એટલી બધી ખરાબ છે। અને હવામાન ખાતા પણ હજી કે આનાથી દિવસો દિવસ વધારે ગરમી પડશે, તો એના હિસાબે આ ગરમી અસહ્ય અને અસહ્ય ગરમી થઈ શકશે, એનાથી બીજું કોઈ ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ। ગરમીની સીધી અસર સમગ્ર જનજીવન ઉપર વર્તાય છે। છેલ્લા 2 દિવસથી તો ઉષ્ણતામાનનો પારો 43 અને 44 ડિગ્રી ઉપર પહોંચી ગયો છે। આખો દિવસ ગરમી અને સાંજે બફારાનો અનુભવ થાય છે। જનજીવન ઉપર જાણે ગરમીએ કર્ફ્યુ લગાવી દીધો છે। ભુજના રહેવાસી નયન રાણા કહે છે કે સવાર પડતા જ
वातावरण जाने हीट पकड़ी ले छे अने सवारथी ज 40 डिग्री ऊपर पहुंचेलो पारो ऊपर चढ़तो जाए छे। गर्मी तो हमणा सतत ने सतत वधती ज रहे छे। अत्यारे तो 11 वागे पण तमे आम जुओ तो गर्मी लगभग 40 जेवी अत्यारे अनुभव एवो थाय छे के 40 डिग्री गर्मी हशे। अने वातावरण में फरक आपणे समजी शके छे, पेपर में पण वांची छे के सतत चेन्ज थतो रहे छे वातावरण में। ए चेन्ज अनुभवीए छे के सांजे पण रातना 8 वाग्या सुधी सखत बफारो रहे छे के रातना 8 वागे तमे घरनी अंदर बेसो तो थोड़ी ठंडक रहे छे पण बहारे निकळो छो तो बफारो थाय छे जे पहेला नहोतो। पहेला सांजे 6 वागे एकदम ठंडक थई जती हती એની જગ્યાએ અત્યારે રાતના 8 વાગ્યા સુધી બફારો રહે છે। આ એક મોટો ફરક છે કચ્છ માટે। ગરમી બહુ છે, ચિંતા કરવાની જરૂર નથી। આપના બાળકો માટે અમરસન્સ લાવ્યું છે સ્પેશિયલ સમર કલેક્શન। નાના છોકરાઓ અને નાની છોકરીઓ માટે સમર કલેક્શનમાં છે એક એક થી ચડિયાતી વેરાયટીઓ। નાની છોકરીઓ માટે કેપરી, શોર્ટ ચડી, કોટન સ્કર્ટ, જીન્સ સ્કર્ટ, टी शर्ट, स्लीवलेस टॉप, कॉटन फ्रॉक, स्कर्ट मिडी, फैंसी फ्रॉक, हेरम, समर कोट, कॉटन जंपसूट, हाथना पोचा, कॉटन स्टॉल, टोपी। नाना छोकराओ माटे कैप्री, जींस कैप्री, स्लीवलेस टी शर्ट, स्लीवलेस सूट, टी शर्ट, पैंट, जेंट्स कैप्री लेंगा, ट्रैक पैंट, सदरा। આજે જ મુલાકાત લો અને નિહાળો અમરસન્સ પ્યોર કોટન સમર કલેક્શન। છેલ્લા 35 વર્ષથી પ્રખ્યાત અમરસન્સ, ચોક ફળિયા, ભુજ। મોબાઈલ નંબર 9825968060। અમરસન્સ, એક જ ભાવની દુકાન। હવે વાત રાજકારણની। જોઈશું ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષનો આક્ષેપ। કલેક્ટરના નામે શાસક પક્ષ ભાજપને આવ્યો ગુસ્સો તો સફાઈ કામદારોને કાયમી કરવાના ઠરાવમાં રહેલી અધુરાશના મુદ્દે પ્રમુખનો ગોળ ગોળ જવાબ। ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં શું થયું? કચ્છ ન્યૂઝ અંદરની વાત કહે તે પહેલા એકવાર જાહેર ચર્ચા નિહાળી લઈએ। આ સામાન્ય સભા કોના કહેવાથી બોલાવાઈ હતી? આ સામાન્ય સભામાં કર્મચારીઓના પ્રશ્નોના ઉકેલ માટે શું થયું? આપણને એટલે કે ભુજના લોકોને નડતી પાણીની સમસ્યા કે પછી ગંદકીની સમસ્યા વિશે શાસક પક્ષે શું કહ્યું? એ બધી અપેક્ષાઓ ભુજના નગરજનોને હોય એ સ્વાભાવિક છે, પણ ભુજ નગરપાલિકામાં ફરી એકવાર વિપક્ષ કોંગ્રેસે શાસક પક્ષ ભાજપને બીજમાં લેતા સામાન્ય સભાનો મિનિટોમાં જ કડુસલો વળી ગયો હતો। પણ વિપક્ષ કોંગ્રેસ વતી દંડક ગની કુંભાર અને વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ જિલ્લા કલેક્ટરના નામે શાસક પક્ષને ગુસ્સો આપ્યો હોવાનું જણાવી સફાઈ કામદારોના ઠરાવને મુદ્દે શાસક પક્ષ ભાજપને ભીડવ્યો હતો। સામાન્ય સભા બોલાવવામાં આવી ત્યારે આ સામાન્ય સભાની અંદર જે સાચા હકદાર છે, જેણે કર્મચારી માટે કંઈક કરી છૂટવાની તમન્ના હતી, ભાવના હતી, લોકોને સારો વહીવટ આપવાની ભાવના છે, એવા કચ્છ કલેક્ટર, કચ્છના સમાહર્તા શ્રી પટેલ સાહેબને ખૂબ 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 અભિનંદન આપ્યા એટલામાં તો આ સત્તાધીશોના પેટમાં તેલ રેડાણું અને એટલા બધા ઉતાવળા થઈ ગયા કે જે રીતે ગુજરાતમાં કચ્છનું પારો જે ગરમીમાં ઊંચો છે એવો જ પારો નગર અધ્યક્ષાનો ઊંચો થઈ ગયો। 44-45 ડિગ્રીની અંદર જે રીતે ધોમ તરકો તાપ તપતો હોય એ રીતે સામાન્ય સભાની અંદર નગર અધ્યક્ષા એક તાપની જેમ તપી ઉઠ્યા, એકદમ ઉકળી ઉઠ્યા। એમણે લોકોના પ્રશ્નોની જે અમે પૂછ્યું હતું કે તમે એક દિવસ પણ આ લોકોની મુલાકાત લેવા ગયા હતા, એમની પાસે કોઈ જવાબ નહોતો, માટે અમે કલેક્ટરશ્રીને આ બધો યશ આપ્યો એમાં એમને તેલ રેડાણું। અમારે તો એમને એટલું પૂછવું હતું કે 138 જણા જેને કાયમી કરવા જઈ રહ્યા છીએ એના ઠરાવમાં નામોનો ઉલ્લેખ કરવો જોઈએ અને નિયામકશ્રીને મૂકવો જોઈએ તો કર્મચારીઓને એવું લાગે કે મારા નામનો ઠરાવ થયો છે અને આ બધી પ્રક્રિયાઓને ધ્યાને લઈ અને આગળ વધવું જોઈએ એવું ચોક્કસ મારું માનવું હતું અને આ બધી બાબતોમાં અમે જ્યારે રજૂઆત કરતા હતા ત્યારે એ લોકોએ
હંમેશની રીતે જે રીતે ચાલતી પકડે છે, ભાગે છે, એ ભાગ્યાના વિપક્ષના નગરસેવકોની બૂમો હતી. હું એટલું કહેવા માગુ છું કે પહેલી સામાન્ય સભાથી આ જ દિવસની સામાન્ય સભામાં 5 મિનિટમાં આ સત્તાધીશો ભાગી છૂટ્યા છે. પણ હવે સમય દૂર નથી કે લોકો આવનારી ચૂંટણીમાં આ સત્તાધીશોને આવી જ રીતે ભગાડી અને એમના ઘરે બેસાડી દેશે, એ ચોક્કસપણે હું આજે આપને કહું છું. સામાન્ય સભાનો હેતુ આમ તો પ્રજાના વિકાસને લગતી યોજનાઓના ઠરાવ અને આયોજનનો હોય છે. સહેજ વિસ્તૃત વાત કરીએ તો આ વિધાનસભા કે લોકસભા જેવી જ શહેર કક્ષાની એક મિની સંસદીય બેઠક હોય છે. પણ આપણા ખર્ચે આપણા મતોથી ચૂંટાયેલા આ નગરસેવકો શું કરે છે? ભુજ નગરપાલિકાના સફાઈ કામદારોના ઠરાવના મુદ્દે બેઠક બોલાવવાના અધિકારને મુદ્દે ખુલાસો કરતા પ્રમુખ હેમલતાબેન ગોર કહે છે કે ભુજમાં ક્યાંય પાણીની સમસ્યા નથી. આ જે નગરપાલિકાના જે સફાઈ કામદારો છે એના માટે આજ ખાસ સામાન્ય સભામાં અમે ઠરાવ કરી અને 136 જણા માટેનું ઠરાવ કરીને અમે તાત્કાલિક આજે મોકલાવ્યો છે. ના, વિપક્ષ સાવ ખોટું છે, કારણ કે સામાન્ય સભા બોલાવવાનું અધિકાર માત્ર પ્રમુખને જ છે. આમાં કોઈ શરત ઉપરી આમંત્રણ રહી ગયું છે? બાકી અમે તમામ કાઉન્સિલરને બધાને અમે આમંત્રણ મોકલાવ્યું છે. અત્યારે ઉનાળાની અંદર પાણીની ક્યાં પણ તકલીફ નથી. અમારો નર્મદાનું 15-16 ml પાણી મળે છે અને અમારા 27 પર બોર ચાલુ છે અત્યારે. ના, જે એવું હશે તો તાત્કાલિક રિપેર થઈ જશે. ખાસ મારા કઈ કોઈ મુદ્દો આવ્યો નથી. ભુજના પોષ ગણાતા વિજયનગર વિસ્તાર કે જ્યાં જિલ્લા ભાજપના પ્રમુખ અને ધારાસભ્ય પંકજ મહેતા રહે છે ત્યાં પાણીની સમસ્યા છે. રાજ્યમંત્રી તારાચંદ છેડા અને ખુદ ભુજ નગરપાલિકાના પ્રમુખ હેમલતાબેન ગોર રહે છે ત્યાં પાણીની સમસ્યા છે. સાંસદ વિનોદ ચાવડા અને જિલ્લા ભાજપના પ્રવક્તા ઘનશ્યામ ઠક્કરના વિસ્તારમાં પાણીની સમસ્યા છે. નર્મદાનું પાણી દરરોજ 1.5 કરોડ લીટર મળે છે તો શા માટે 4-4 દિવસે પાણી અપાય છે? ભુજ નગરપાલિકાની સામાન્ય સભા સફાઈ કામદારો અને પ્રજાના પ્રશ્નોની ચર્ચા કર્યા વગર કોના ઈશારે પૂરી કરાય? જોઈશું વિપક્ષના આક્ષેપોથી ઉશ્કેરાયેલા પ્રમુખે શું કહ્યું. સામાન્ય સભામાં મોબાઈલ ઉપર વ્યસ્ત નગરસેવકો કોણ? ભુજ નગરપાલિકાની આ સામાન્ય સભામાં કચ્છ ન્યૂઝે શું જોયું? શું આપણા મતોથી ચૂંટાયેલા આ નેતાઓ જે ખર્ચ કરે છે તે આપણા કરવેરામાંથી ખર્ચાય છે, પણ તેઓ તેમની ફરજ અને આપણા માટેની તેમની જવાબદારી પ્રત્યે ગંભીર છે ખરા? જુઓ, ભાજપના નગરસેવક સુરા રબારી ચાલુ સામાન્ય સભાએ મોબાઈલ ઉપર વાતચીતમાં મશગુલ છે, તો ભાજપના જ બીજા નગરસેવક ઇસ્માઇલ માજોટી પણ ચાલુ સામાન્ય સભાએ મોબાઈલ ઉપર વાતચીતમાં વ્યસ્ત છે. આ સામાન્ય સભા દરમિયાન ઠરાવો દાખલ કરવાના, રદ કરવાના અને ફરી બીજી વાર દાખલ કરવાના મુદ્દે વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ સણસણતા સવાલો કરતા જ હોબાળો મચી ગયો હતો અને શાસક પક્ષના નેતા બાપાલાલ જાડેજાએ ઉગ્ર પ્રત્યુત્તર આપતા ગરમાટો છવાઈ ગયો હતો. આ ગરમાગરમ ચર્ચામાં ખુદ પ્રમુખ હેમલતાબેન ગોરે પણ ઝુકાવ્યું હતું. જોઈએ સભાની ગરમાગરમી.
પાપાલાલ જાડેજાએ બેઠક ઉપરથી ઉઠીને બહાર જવા ઈશારો કર્યો. બસ પછી તો પૂછવું જ શું. ફરી એકવાર મિનિટોની અંદર જ પ્રજાના પ્રશ્નોની ચર્ચા વગર સામાન્ય સભા પૂરી થઈ. ભાજપના જે નગરસેવકો બેસવું કે જવું એવી અવઢવમાં હતા તેમને ભુજ નગરપાલિકાના સુપર વહીવટદાર ગણાતા રાજેશ ગોરે બહાર નીકળવાનો ઈશારો કર્યો અને પછી સિનિયર નગરસેવકો પણ તેમના ઈશારે બહાર નીકળ્યા. દરમિયાન સામાન્ય સભા શાસક પક્ષના નેતાના ઈશારે પૂરી કરાઈ હોવાનો ખળભળાટ સર્જતો આક્ષેપ કરતા વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, ને કામ બે વખત થવાનું કારણ શું? એક વસ્તુ બની ગયા પછી એ તોડવાનું કારણ શું છે? કારણ એટલું જ છે કે બીજી વસ્તુ કોઈને કોઈ મળતિયા કે નગરસેવકોની આનામાં સીધે સીધી ભાગીદારી હોય છે અને આ કામ એકને એક બીજી વખત થાય છે. પાણીને લઈને પણ રજૂઆતો હતી, સફાઈને લઈને હતી, લાઇટને લઈને હતી, પણ એક પણ પ્રશ્નોના જવાબ ના આપવા પડે, લોકો સુધી સાચી વાત ન પહોંચે એના માટે કરીને તમે જેમ જોયું તેમ 5 મિનિટની અંદર ભાગી છૂટ્યા. આવી જે રીતે સામાન્ય સભા ચલાવતા હોય તો આનો સત્તાધીશોને કોઈ હક નથી, સામાન્ય સભા બોલાવી જ ન જોઈએ. વાત વાતમાં બાપાલાલભાઈ શું કહેવા માંગે છે, શાસક પક્ષ શું કહેવા માંગે છે, તમે નગર અધ્યક્ષ છો, જાતે નિર્ણય લેવી જ તમારી ફરજ છે. તમે શું કામ બીજાના ઈશારે કામ કરો છો? બાપાલાલભાઈ એમ કહે કે તમે હાલો આપણે અહીંયાથી ઊભા થઈ અને જતા રહી અને નગર અધ્યક્ષા જો જતા રહે તો આ વસ્તુ વ્યાજબી નથી. નગર અધ્યક્ષાની જવાબદારી છે, નગર અધ્યક્ષાની પ્રથમ નાગરિક છે, એમની ફરજમાં આવે છે લોકોની સુખાકારી માટે એમણે બધાને જવાબ આપવા, એમની પરમ ફરજ. હું ચોક્કસપણે માનું છું કે પ્રમુખ જરા પણ સક્ષમ નથી, આ બોડીમાં કોઈ પણ લોકહિતના કામો થયા નથી. જોકે સામાન્ય સભા ઝડપભેર સમિતિ લેવાના વિપક્ષી નેતા અને કોંગ્રેસના નગરસેવકોના આક્ષેપથી પ્રમુખ હેમલતાબેન ગોર ભડકી ઉઠ્યા અને તેમણે ખુલાસો પણ કરી દીધો. અરે બાપા આ તો અમારા સત્તા પક્ષના નેતા છે જે એના કરતા સત્તા પક્ષના નેતાને બોલવાનો અધિકાર વધારે છે. અહીં પ્રશ્ન ભુજ શહેરના વિકાસ વિશે અને ભુજના નગરજનોની સમસ્યાઓના નિરાકરણ અંગે છે. આ રીતે સામાન્ય સભા પૂરી કરવાના બદલે ભુજ નગરપાલિકાના ભાજપના નેતાઓએ તેમના કામોનો હિસાબ આપવો જોઈએ. આપ શું માનો છો? કિડીઝ કેમ્પસ નર્સરી અને પ્લે હાઉસ આ એક એવું કેમ્પસ છે કે જ્યાં આપના વહાલ સોયા ફૂલ જેવા કુમળા બાળકોને કે જેઓ ઘર અને મમતાની છત્રછાયા છોડી પહેલી જ વાર એક નવી દુનિયામાં ડગ માંડી રહ્યા છે એમને અપાય છે વહાલ અને મમતા ભરી ભાવચર, પ્રેમપૂર્વકનું માર્ગદર્શન કે જેને સહારે તે પોતાના આવનારા જીવનના નવા શૈક્ષણિક તબક્કાથી પરિચિત થઈ શકે. અહીં તેમને મળે છે સ્વતંત્રતાની સાથે સંસ્કારોનું ઘડતર, અહીં તેમને મળે છે ભાર વિનાનું હસતા નાચતા ગાતા તેમની મરજી મુજબનું શિક્ષણ. નાના બાળકોની, ઘર પરિવારની, વાલક ભરી દુનિયા અને શૈક્ષણિક જગત વચ્ચેની જોડતી કડી એટલે કિડીઝ કેમ્પસ નર્સરી અને પ્લે હાઉસ. નવા સત્રના એડમિશન માટે સંપર્ક કરો કિડીઝ કેમ્પસ નર્સરી અને પ્લે હાઉસ, 6 AB આશિયાના ભાનુશાલી નગર, મુંદ્રા રોડ, ભુજ. કલ્પના શાહ, મોબાઈલ નંબર 90 997 37 364, ફોન નંબર 02832 231 380. અમારી બીજી શાખા કિડીઝ કેમ્પસ નર્સરી એન્ડ પ્લે હાઉસ, દરજી કોલોની, ઘનશ્યામ નગર, ભુજ. કલ્પના શાહ, મોબાઈલ નંબર 9099037364. જીનાની શાહ 9033903392. અમારી ત્રીજી શાખા કિડીઝ કેમ્પસ નર્સરી એન્ડ પ્લે હાઉસ, સન સિટી, નુરાની રોડ, મહાદેવ નગર, વાલદાસ નગરની પાછળ. એડમિશન માટે સંપર્ક કલ્પના શાહ 90 997 37 364, રમીલા ભાનુશાલી 90 994 23 294. વાત આરોગ્યની આજે અમે આપને બતાવીશું
ડાયાબિટીસના કારણે આંખને થતી રેટિનોપથીની સમસ્યા વિશે અમદાવાદના જાણીતા આઈ સર્જન ડોક્ટર ભાર્ગવ દવેનું માર્ગદર્શન. ડાયાબિટીસ શરીરના અનેક અવયવોને નુકસાન કરી શકે છે, આંખને પણ. આ વિશે સમજ આપવા અને ડાયાબિટીસથી આંખને થતા રોગોના મેડિકલ ચેકઅપ તેમજ ઇલાજ માટે ભુજ રોટરી ક્લબ દ્વારા રેટિનોપેથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા. રેટિનોપેથી એટલે શું? ડાયાબિટીસથી થતા આંખને નુકસાન કેમ ન થાય તે માટે શું કરવું જોઈએ એ વિશે લોકોમાં પૂરતી માહિતી નથી. રોટરી ક્લબ દ્વારા કરાયેલ આ પ્રેરણાદાયી પહેલને બિરદાવતા અમદાવાદના જાણીતા આઈ સર્જન ડોક્ટર ભાર્ગવ દવેએ કચ્છના લોકો સુધી જાણકારી પહોંચે તે માટે રેટિનોપેથી વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. ડાયાબિટિક રેટિનોપથી એટલે બેસિકલી આંખની અંદરના પડદાને જે આપણું નેત્રપટલ અથવા તો દ્રષ્ટિપટલ કહેવાય છે એની અંદર થતી ડાયાબિટીસને કારણે એની આડઅસર, જેમાં મૂળભૂત ભાગ ડાયાબિટીસને કારણે થતી જે ખરાબ લોહીની નળીઓ હોય છે તેના કારણે પડદાની જે સિગ્નલ બ્રેઇન સુધી લઈ જવાની ક્ષમતા હોય છે એમાં જુદા જુદા પ્રકારની તકલીફો થતી હોય છે. ઓવરઓલ બ્રોડર વેમાં કહીએ તો આ વસ્તુને ડાયાબિટિક રેટિનોપથી કહેવાય. જો આપણે એવું કહેવાય છે કે ગુજરાત એ ડાયાબિટિક કેપિટલ ઓફ ઇન્ડિયા ગણાય છે અને આપણે ગુજરાતમાં ડાયાબિટીસના ઇન્સિડન્સ બીજા બધા વિસ્તારો કરતાં વધુ જોવા મળે છે. આ ઉપરાંત ડાયાબિટીસની જે અનઇવનિટી છે એટલે કે ઘણી વખત ડાયાબિટીસમાં સાકરનું પ્રમાણ ખૂબ વધી જતું હોય છે, લોકોના સાકરના પ્રમાણ અનિયમિત હોય છે, તેમાં આ વસ્તુ થવાની શક્યતા વધારે રહેતી હોય છે. એવું નથી કે જે લોકોનું ડાયાબિટીસ કંટ્રોલમાં હોય તે લોકોને સાવ ન જ થાય, પણ જે લોકોનો ડાયાબિટીસ એકદમ કંટ્રોલમાં હોય તેઓને આવી ડાયાબિટિક રેટિનોપથી અથવા તો શરીરના વિવિધ ભાગોમાં થતી ડાયાબિટીસની અસરોની થવાની શક્યતા ઓછી હોય છે અને તે મોટાભાગે મોડા થતા હોય છે અથવા તો સારા કંટ્રોલથી ઘણીવાર આ બધું થવાની શક્યતા નહીવત થઈ જાય છે. સર, ડાયાબિટીસ ઇનિશિયલી ડાયગ્નોસ થાય પછી શું સાવચેતી રાખવી જોઈએ? ડાયાબિટીસ ઇનિશિયલી હું બધી બ્રાન્ચની વાત તો નહીં કરું પણ હું આંખ વિશેની વાત કરીશ કે ડાયાબિટીસ એક વખત ડિટેક્ટ થાય પછી દરેક ડાયાબિટીસના દર્દીએ ઓછામાં ઓછી આંખની વર્ષે એક વખત આંખની સંપૂર્ણ તપાસ કરાવવી જોઈએ, જેની અંદર પડદાની તપાસ, આંખનું દબાણ એટલે કે ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર અને આંખની બધી જ પ્રકારની તપાસ વર્ષે ઓછામાં ઓછી એકવાર કરાવવી જોઈએ. અને જો પડદાની અંદર કંઈ પણ તકલીફ દેખાય તો તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારે 6 મહિને, 3 મહિને અથવા વર્ષે તપાસ કરાવતા રહેવી જોઈએ. ડાયાબિટીસને લીધે થતા પડદાના રોગોમાં છેલ્લા 5-7 વર્ષમાં એની સારવારમાં ખૂબ મોટું રિવોલ્યુશન આવેલું છે. પહેલાં સાધનો અવેલેબલ નહોતા એટલે સરળતાથી મળતા નહોતા, હવે સાધનો સરળતાથી મળે છે. આ ઉપરાંત હવે દરેક વસ્તુઓ એની સારા પ્રકારની દવાઓની અવેલેબિલિટી પણ થઈ છે. અત્યારે ડાયાબિટીસની જે શરૂઆત, ડાયાબિટીક રેટિનોપથીના જે શરૂઆતના તબક્કાઓ છે એની અંદર લેઝર્સ અને ઇન્જેક્શન્સ વડે સારવાર થઈ શકે છે, જેના રિઝલ્ટ ઘણા સારા છે. અને શરૂઆતના સ્ટેજમાં થયેલી ટ્રીટમેન્ટને કારણે માણસની દ્રષ્ટિ, પેશન્ટની દ્રષ્ટિ છેલ્લે સુધી સારી રહેવાની સંપૂર્ણ શક્યતાઓ છે. જ્યારે એડવાન્સ સ્ટેજ હોય કે જેમાં ઓપરેશન સુધી વાત પહોંચે એના રિઝલ્ટ હજી જોઈએ એટલા સારા નથી, પણ પહેલાંની કમ્પેરિઝનમાં અત્યારે અમે ઘણા સારા રિઝલ્ટ મેળવી શકીએ છીએ. એટલે એમ ઓવરઓલ કહી શકાય કે આજથી 15 વર્ષ કે 20 વર્ષ પહેલાં ડાયાબિટિક રેટિનોપથીની જે તકલીફોને કારણે જે પ્રકારના દ્રષ્ટિ ગુમાવવાની ઇન્સિડન્ટ થતા હતા એમાં હવે ઘટાડો. રોટરી ક્લબ ઓફ ભુજ દ્વારા લાંબા સમયગાળા પછી રેટિનોપેથીનો કેમ્પ યોજાયો છે. આ પ્રસંગે પોતાના પિતા અને રોટેરિયન સ્વર્ગસ્થ ડોક્ટર અમૃતલાલ ભાણજી ઠક્કરને યાદ કરતા ભુજ રોટરીના પ્રમુખ પરાગ ઠક્કરે માર્ગદર્શન નિદાન પછી ફોલોઅપ માટે પણ ખાતરી ઉચ્ચારી હતી. મેડિકલ કેમ્પ થતા હોય છે પણ આ કેમ્પની ખાસ અમે લોકો ગોઠવણી એવી રીતે, ફોલોઅપ એવી રીતે ગોઠવેલું છે કે આ કેમ્પમાં જે દર્દીઓ પોઝિટિવ ડિક્લેર થશે તો એમની જો પ્રારંભિક લેવલે જો એમની ટ્રીટમેન્ટ કરવાની થશે તો આવતીકાલે જ એમની આદિપુર હોસ્પિટલ, જે તોલાની હોસ્પિટલ છે, એમાં રાહત દરે એમની ટ્રીટમેન્ટ થઈ જશે. અને ઇનકેસ કદાચ એમને અમદાવાદ સુધી ઓપરેટ માટે અમદાવાદ જવાની જરૂર પડશે તો પણ ભાર્ગવભાઈ એ ખાસ અમને
હૈયાધારણા આપી છે કે જે પેશન્ટ્સ અહીંયાથી રેફર થયેલા હશે એમને 30-35% જેટલું ત્યાંની પણ ફીમાં રાહત કરાવી આપવામાં આવશે, ત્યારે જ આ કેમ્પનો ફોલોઅપ થાય. અને હું તો આશા રાખું કે મારું તો પ્રમુખ પદ આ 12 મહિનામાં પૂરું થશે, પણ આવતા વર્ષે પણ જે પ્રમુખ આવશે એવી રીતે અમે ફાઇલ અપ ભેગો કરીએ છીએ કે નેક્સ્ટ યર પણ આ બધા પેશન્ટોને સામેથી બોલાવી અને આ કેમ્પ અમારું કન્ટિન્યુ રહે એવું અમારું આયોજન રહેશે. હમણાં જેમ વાત કરી ભાર્ગવભાઈ એ પ્રમાણે હવે શું છે કે સારવારો કચ્છના અમુક અમુક સેન્ટરોમાં ઉપલબ્ધ છે, પણ એ કહેવું મુશ્કેલ છે કે કેટલા પેશન્ટો હશે, પણ આજના કેમ્પમાં કેટલા પેશન્ટો બેનિફિટ થશે એવું અમારું જે આજનું ટાર્ગેટ છે એ આશરે 100-125નું ટાર્ગેટ છે કે 100-125 પેશન્ટો આજ આપણા કેમ્પમાં બેનિફિટ લેશે આ કેમ્પનું. તો આ હતા આજના સમાચાર. આપ પણ આપની ફરિયાદ કે સમસ્યા અમને મોકલી શકો છો. કચ્છ ન્યૂઝ બનશે આપનો અવાજ. ફરી મળીશું આજ માધ્યમ દ્વારા આજ સમય પર. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.